આપણે ઘણી જગ્યાએ સત્સંગ સાંભળવા જઈએ છીએ, કથાઓ સાંભળવા જઈએ છીએ. આજકાલ ટીવીમાં, મોબાઈલમાં ચાહીએ આપણે તો 24 કલાક પણ સારું સારું સાંભળી શકીએ છીએ. સાંભળી તો લઈએ છીએ, પણ એનું અનુકરણ કેટલું કરીએ છીએ? જેમ ઘણું બધું શાસ્ત્રોની વાત આવે, સારું સાંભળવું એટલે આપણો ઇતિહાસ સાંભળવો. ચાહે ભગવાન રામની વાત હોય, ભગવાન કૃષ્ણની વાત હોય, મહાવીર સ્વામીની વાત હોય, બુદ્ધ ભગવાનની વાત, કોઈ પણ મહાન પુરુષની વાત હોય, એનું જીવન ચરિત્ર આપણે સાંભળીએ છીએ. પણ જે સારું સાંભળીએ છીએ એના ઉપર અનુકરણ કરતા પહેલા આપણે જે સારું ન હોય ને એનો વિચાર કરીએ છીએ. જેવી રીતે આપણે જોઈએ છીએ કે રામાયણની અંદર મેન તો 2 જ પાત્ર છે. જો કે ભગવાન રામ છે, એના પરિવારની અંદર કેટલાય એવા પાત્ર કે જે બધા જ મહાન પાત્ર બનાવ્યા છે. એની માતાઓથી લઈ પિતા, ભાઈ કે એના સેવકો, બધા મહાન મહાન પાત્રો છે. પણ રામાયણની વાત આવે તો એક રામ અને એક રાવણ બેની વાત આવે છે, કે એક સારું અને એક ખરાબ 2 પાત્ર છે. પણ રામ પાત્ર એવું છે કે રામાયણની રચના થઈ, આપણે રામાયણ જોઈએ છીએ તો આપણી દ્રષ્ટિ જે છે એ નક્કી કરી લીધું, રામ સારા ને રાવણ ખરાબ. છતાં પણ જીવનની અંદર શું બને છે કે આપણું જીવન આપણે છે રામ પણ બનાવીએ છે રાવણ. ખબર છે કે રાવણ પાત્ર સારું નથી, છતાં પણ આપણે એની જેવું જ કરીએ છીએ. શું અભિમાન નથી જીવનની અંદર? શું ક્રોધ નથી જીવનની અંદર? શું લોભ નથી જીવનની? કામ, ક્રોધ, લોભ, મોહ આ બધું જ જીવનની અંદર છે. છતાં પણ ઈશ્વર એટલા દયાળુ છે કે એણે રાવણને માર્યો નથી. ભગવાન રામે તો રાવણને તાર્યો છે. બધા જ જાણે છે કે ભાઈ એને શ્રાપ લાગ્યો તો, શ્રાપ મળ્યો તો ને ભગવાનના હાથે જ એને મરવાનું હતું. પણ ભગવાનના હાથે મરે ને એ મર્યો નો કહેવાય, એ તૈરો કહેવાય. કાલે જ એક બેન અમારા પૂજનીય બાઈજીને કહેતા હતા કે હે બાઈજી, બધા એમ કે રામે રાવણને માર્યો, રામે રાવણને માર્યો, તો રાવણ ને ભગવાને માર્યો કહેવાય કે તાયરો કહેવાય? તો પૂજનીય બાઈજીએ કીધું કે ભાઈ એને તો શ્રાપ મળેલું હતો અને રામ તો એને તારવા માટે ત્યાં વનવાસ લઈને ગયા હતા. એ પોતે જાતે વનવાસ માંગ્યો તો, કોઈ વનવાસ આપ્યો નહોતો. કે ભાઈ જ્યારથી રામ નાના હતા, મહાન પુરુષ આ સંસારની અંદર આવે છે તો એનું જીવન એવું હોય છે કે હંમેશા એ સારું કાર્ય એને શું કરવાનું છે, કોનો એને ઉદ્ધાર કરવાનો છે, આ બધું નિશ્ચિત જ હોય છે. પણ સમય આવ્યા પહેલા ઈશ્વર કાંઈ કરતા નથી. એનો સમય આવે ત્યારે જ એ કરી શકે છે, પણ તૈયારી તો પૂર્વ હોય છે. ભગવાન રામ નાના હતા, એની 3 માતાઓ કહેવાય એ કૌશલ્યાના પુત્ર, પણ કૌશલ્યા કરતા પણ માં કૈકેયી એને ખૂબ પ્રેમ કરતી હતી. આજે આ એક આપણી દ્રષ્ટિની વાત થાય છે, આપણી વિચારધારાની વાત થાય છે કે આપણી વિચારધારા કેવી છે. માં કૈકેયી એને એટલો પ્રેમ કરતી હતી કે ભગવાન નાના હતા અને રમવા ગયા એટલે કૌશલ્યા માં એને બોલાવા જાય છે તો એનાથી આવતા નથી કે હજી મારો દાવ પૂરો નથી થયો, હું નહીં આવું. રાજા દશરથ જાય છે, એનાથી પણ નથી આવતા અને રાજા દશરથ માં કૈકેયીને કહે છે કે કૈકેયી તમે જાઓ, તમને બહુ પ્રિય છે રામ, એટલે તમારાથી એ ભોજન કરવા માટે આવી જશે. કેમ કે જ્યાં સુધી
રાજા દશરથ અને કૌશલ્યા કૈકેયી ભગવાન રામ ભોજન ન કરતા ત્યાં સુધી આ લોકો ભોજન કરતા નહીં. એટલે દશરથ રાજા જેવું જ આવું કહે છે એટલે માં કૈકેયી જાય છે અને કહે છે રામ ચાલો ભોજન કરવા. એટલે ભગવાન રામ કહે છે મારો દાવ આવ્યો છે એટલે હું હજી ભોજન કરવા માટે આવીશ નહીં. એટલે માં કૈકેયી ત્યાં બેસી જાય છે. જેવા જ દાવ પૂરો કરે છે અને માં ત્યાં આવે છે, જ્યાં સુધી એ રમત પૂરી નથી થતી ત્યાં સુધી કૈકેયી ત્યાં બેઠા જ રહે છે, એની રાહ જુએ છે. ભગવાન જેવા જ આવ્યા એટલે કૈકેયીને કહે છે હે માં તું મને આટલો બધો પ્રેમ કરે છે કે જ્યાં સુધી હું આવ્યો નહીં ત્યાં સુધી તું અહીંયા જ બેઠી રહી. એટલે માં કૈકેયી કહે છે કે હા પ્રભુ હું તમને એટલો બધો પ્રેમ કરું છું. ભગવાન રામને માં કૈકેયી કહે છે કે હે પ્રભુ હું તમને બહુ પ્રેમ કરું છું, મારા વાલા રામ છો તમે, બધાય કરતા તમે જેટલા મને પ્રિય છો એટલું કોઈ પ્રિય નથી. એટલે ભગવાન રામ વાત ચાલુ કરે છે કે હે માં એટલો પ્રિય છું તો એક કામ મારું કરીશ. એટલે માં કૈકેયી કહે છે એક શું કામ, તું કે તો તારા હજારો કામ કરી દઉં. ભગવાન રામ કહે છે નહીં માં એક જ મારું કામ કરવાનું છે તારે. તો બોલે હા કરીશ, તું મને બતાવ શું કરવાનું છે. એટલે પ્રભુ રામ કહે છે કે માં એવું નહીં, પહેલા તું મને વચન આપ, મને વચન આપ કે હું કહીશ એ તું કરીશ જ. એટલે માં કૈકેયી ભગવાનને વચન આપે છે કે હા પ્રભુ તમે જે કહેશો, તમે મને એટલા પ્રાણોથી પણ પ્રિય છો, તમે મને જે કહેશો એ કરીશ. માં કૈકેયીને ખબર નહોતી કે શું કહેવાના છે, વચન આપી દે છે. અને આ ત્યારથી તો ચાલતું આવ્યું છે રઘુકુલ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પર વચન ન જાય, વચન અપાઈ જાય છે. અને આ બાજુ ભગવાન રામ એની વાત ચાલુ કરે છે કે માં જ્યારે અમે ભાઈઓ મોટા થશું એટલે મને ખબર છે હું મોટો છું એટલે રાજગાદી મને જ મળશે. તો બોલે હા તને મળશે, પણ માં તારે એ કામ કરવાનું છે કે જ્યારે મને રાજગાદી આપે ને ત્યારે રાજગાદી તારે ભરત માટે માંગવાની છે. એટલે માં કૈકેયી કે તને અગર મને તું જેટલો પ્રિય છે એટલો મને ખબર છે કે ભરત એટલો જ તમને પ્રિય છે, પણ અગર તમે ચાહો તો ભરતને અપાવી દઈશ, કઈ વાંધો નહીં. એટલે ભગવાન કહે છે માં હજી સાંભળો, તમારે રાજગાદી ભરતને અપાવવાની છે અને મારી માટે 14 વર્ષ વનવાસ માંગવાનો છે. અને જેવું જ ભગવાન રામ એવું બોલે છે માં કૈકેયીની આંખમાંથી આંસુ પડી જાય છે કે આ શું બોલો છો તમે. બોલે હા માં તારું હૃદય કઠણ કરી લે અને તે મને વચન આપ્યું છે અને આ તારે કરવું જ પડશે કે મને 14 વર્ષ વનવાસ તારે મારી માટે માંગવાનો છે અને મને વનવાસમાં મોકલવાનો છે. એટલી માં દુખી થઈ જાય છે. પણ માં કૈકેયી ત્યાં કહે છે કે હે રામ અગર તમે મારી પાસે કંઈક માંગ્યું છે તો તમે વિચારીને જ માંગ્યું હશે અને મેં તમને વચન આપ્યું છે એટલે મારે તો તમને આપવું જ પડશે. પણ તમને ખબર છે રામ, જ્યાં સુધી આ સંસાર રહેશે ને ત્યાં સુધી લોકો મને અપશબ્દ બોલશે, મારે એ સાંભળવા પડશે. પણ હે રામ તમારી માટે હું એ સાંભળવાય તૈયાર છું, પણ મેં વચન આપ્યું છે એટલે હું વચનનું પાલન કરીશ. અને ભગવાને જ્યારે આવું વચન માંગ્યું હતું ત્યારે માં કૈકેયીએ ભગવાન માટે વનવાસ માંગ્યો હતો, એમનેમ વનવાસ નહોતો માંગ્યો. અને આપણી વિચારધારા એવી હોય છે કે એ કેવી માં છે, એ કેવું કરે છે. પણ આજકાલનો સમય આપણે જોઈએ તો રામાયણમાં એ છે કે માતા પિતાની કેટલી સેવા કરી કે એક એવું આપણને સમજમાં આવે છે. રામાયણ જોઈએ તો કે માતા પિતાની આજ્ઞાથી એક પુત્ર વનમાં જાય છે
આજે માતા પિતાની આજ્ઞા થાય તો આપણે શું કરીએ છીએ? માતા પિતાને ન મૂકવાની જગ્યાએ મૂકી આવીએ છીએ, ત્યારે વિચાર કરતા નથી. પણ આ વિચાર આપણને સારી વસ્તુ જોઈએ તોય ખોટો કેમ આવે છે? એટલે જ કીધું કે જીવન છે રામ જેવું, પણ બનાવી દીધું છે રાવણ જેવું. આપણે નાના હતા, જન્મ થયો, પૂર્વ જન્મના સંસ્કાર, બાળક નાનું હોય છે એની અંદર છલ કપટ હોતું નથી, એટલે આપણે એમ કહીએ બાળક તો ભગવાનનું રૂપ હોય છે. અને એ ભગવાનનું રૂપ ક્યારેય શૈતાનનું રૂપ બની જાય છે એ કોઈ નક્કી નથી. આજે તમે જોવો જ છો કે પહેલા તો ગણતરીના હતા, પણ આ કલયુગની અંદર તો કેટલાય એવા લોકો છે કે એની અંદર શું ચાલી રહ્યું છે એ આપણને ખબર હોતી નથી. એટલે સત્સંગ વસ્તુ એવી છે, સંત સાનિધ્ય વસ્તુ એવી છે કે સત્સંગના માધ્યમથી તમને સમજાવવામાં આવે છે કે આખર આપણે સંસારમાં શું કરવાનું છે. ભલે તમે કથા સાંભળો, તમે કંઈક રામાયણ જોવો, કૃષ્ણ જોવો, બધું જ આપણે જોઈએ છીએ, પણ વિચાર કરવો જોઈએ કે આ બધું આપણે શું કામ જોઈએ છે. આપણી અંદર ઉતારવાનું છે કે ખરાબ પાત્ર છે એને છોડી દેવાનું છે અને સારું પાત્ર બનવાનું છે, અને સારું પાત્ર બની આપણે એવું જીવન જીવવાનું છે. પણ આપણે એક રસ્તા પર જઈ રહ્યા હોય, એક બાજુ ગટર છે અને એક બાજુ બગીચો છે, તો આ બંનેમાંથી સુગંધ કોની લેશું? તો તમે કહેશો બગીચાની જ લેશું. તો પછી જીવનની અંદર જીવનને આપણે ગટરની સમાન કેમ બનાવીએ છીએ? કોઈનો સારો વિચાર નથી આવતો, મા બાપને સેવા કરવાનો વિચાર નથી આવતો, કોઈને સાથે પ્રેમથી બોલવાનો વિચાર નથી આવતો, અને એટલે જ જીવનની અંદર સંત સાનિધ્ય અને સત્સંગ ખૂબ જરૂરી છે. ભલે તમને એમ થાય કે આ સંસારમાં આવ્યા છીએ, આપણને ભગવાને આ બધું આપી દીધું, સુખ સાહેબીથી જીવી લઈએ. 50 લાખની ગાડી હોય ને તોય એ માણસ કહેવાય છે કે 50 રૂપિયાની માટલીમાં જ જાય છે. એટલે આ જીવન તો જ કામનું છે કે ઈશ્વરના ચરણોમાં લાગેલું હોય છે. આ શાસ્ત્રો જે છે, ઈશ્વર જન્મ લઈને આવે છે, ખુદ માનવ જીવનમાં આવી પરિવાર સાથે રહે છે અને આપણને કેટલું શીખવી જાય છે. પણ એક મનુષ્ય જે છે એ સારું ગ્રહણ કરી શકતો નથી. એટલું તો હંસને ખબર પડે છે કે હંસની પાસે તમે અગર દૂધ રાખી દેશો, એમાં પાણી નાખી દેશો, તો હંસ દૂધ અને પાણીને અલગ કરી દે છે. પણ આપણે સાર અસારને અલગ કરી શકતા નથી. સાર અને અસાર બધું મિક્સ કરી અને ભેળસેળ વાળું ખાઈએ, ભેળસેળ વાળું એટલે વિચારે ભેળસેળ વાળા, એટલું ભેળસેળ વાળું જીવન બનાવી દીધું છે કે આમાંથી જીવનને પાર પાડી શકવાના નથી. એ અલગ પાડવા માટે તો સદગુરુની જરૂર પડે છે. સમય સમયે તમે જુઓ કે કોઈ પણ મહાન પુરુષે જન્મ લીધો તો એના સમયની અંદર એવા એવા મહાન ભક્તો થઈ ગયા કે હંમેશા એ મહાન ભક્તોના નામ શાસ્ત્રોમાં આપણે અંકિત થયેલા વાંચીએ છીએ. અને જેઓએ ભગવાનની ભક્તિ નથી કરી એ લોકોએ કેવા કામ કર્યા એ પણ વાંચીએ છીએ. તો આજે આપણે શું કરીએ છીએ? આ સમયની અંદર ભક્તિ ખૂબ આવશ્યક છે. આપણી સાથે એવો કોઈ સંઘ હોય, કોઈ સંતો હોય, સદગુરુ હોય, તો એનો સહારો લઈ આપણે જીવન પાર પાડવાનું છે. સમય બહુ ખરાબ આવી રહ્યો છે અને આવા સમયની અંદર જો આપણી સાથે કોઈ આવું પાત્ર નહીં હોય તો આપણે આ જીવનને આગળ વધારવામાં તકલીફ પડી જશે. આપણે આ જીવનને પાર પાડી શકવાના નથી. એટલે શાસ્ત્રોની અંદર શું કહેવામાં આવ્યું છે, આપણે શું કામ આવ્યા છીએ? સબરીબાઈએ ભક્તિ કરી, તમે જુઓ કે એ સબરીબાઈની કેવી ભક્તિ હશે.
કે ખુદ ભગવાન રામ અને લક્ષ્મણ એની ઝૂંપડીએ ગયા. કહેવાય છે કે ભગવાન રામે એના એઠા બોર ખાધા, પણ લક્ષ્મણજીએ નહીં ખાધા. લક્ષ્મણજીને એમ થયું કે આ મારા ભાઈ પણ પેલી એઠા બોર આપે છે અને એ ખાય છે. ભગવાન આરોગતા ગયા, એટલી ખુશી ખુશીથી એને આરોગ્યા, પણ લક્ષ્મણજીએ ફેંકી દીધા. અને એ જ પ્રશ્ન લક્ષ્મણજી ભગવાન રામને એકવાર પૂછે છે, વિચાર કરે છે. ભગવાન રામ લક્ષ્મણજીને કહે છે, લક્ષ્મણ તમે શું વિચાર કરો છો? બોલે હું વિચાર એ કરું છું કે તમારી માં કૌશલ્યા અને મારી માં સુમિત્રામાં કોઈ ફરક ખરો? બોલે કઈ ફરક નહીં. બોલે આપણી મામાં ફરક નથી, આપણા પિતા એક છે, તમારા ગુરુ એક છે, મારા ગુરુ એ જ છે. બંને એક જ ગુરુના ગુરુકુળમાં આપણે ભણ્યા છીએ, સાથે મોટા થયા છીએ, વિદ્યા સાથે પ્રાપ્ત કરી છે. રાવણની એટલી બાણોની વર્ષા થતી હતી, પણ હે પ્રભુ તમને કઈ નહીં થયું, અને મને ખાલી એના પુત્ર જે હતો એના પુત્રના એક બાણથી હું મૂર્છિત થઈ ગયો, આવું કેમ? ત્યારે ભગવાન લક્ષ્મણજીને કહે છે, લક્ષ્મણજી મારે તમને આજ સમજાવવું હતું, ક્યારની મને ખબર હતી, પણ તમે જ આજે મને પ્રશ્ન કર્યો એટલે હું તમને બતાવી દઉં છું કે જ્યારે માં શબરીના આશ્રમમાં ગયા ત્યારે એઠા બોર મેં ખાધા હતા? બોલે હા. બોલે તમે ખાધા હતા? બોલે નહીં, ફેંકી દીધા હતા. બોલે જ્યારે વનવાસમાં આવ્યા તો વનમાં તમે મારી સાથે માને છોડીને સીતાને માં સમજીને મારી સાથે આવ્યા, પિતાજીને છોડીને મને પિતા સમજીને તમે મારી સાથે આવ્યા. તો જ્યારે હું એઠા બોર ખાતો તો તમને એઠા બોર ખાવામાં શું તકલીફ પડતી હતી? આ એઠા બોર તમે સબરીના નથી ખાધા ને, એના કારણે જ મૂર્છા લાગેલી છે. અને એ સબરીબાઈના કારણે જ આજે તમે સજીવન છો. કહેવાય છે કે જે બોર તમે ફેંકી દીધા હતા એ બોર પક્ષીઓ ખાય, અને ખાઈને ઉપર પર્વત ઉપર એને એ બિયારણ ફેંક્યું, અને એ બિયારણમાંથી જડીબુટ્ટી ઉત્પન્ન થઈ, અને એ જડીબુટ્ટી વૈદ્યરાજે લાવવાની કીધી, અને વૈદ્યરાજે એ જડીબુટ્ટી તમને જ્યારે પાઈને ત્યારે તમે સજીવન થયા, એ માં સબરીના લીધે. જો કેવા કેવા રામાયણની અંદર પાત્ર છે. તો આજે આપણે એવું જીવન બનાવવાનું છે. રામાયણ હોય કે કોઈ પણ શાસ્ત્રો હોય, એની અંદર સારી સારી વાત કરી એ આપણે ગ્રહણ કરવાની છે, પણ ખાલી સાંભળવા પૂરતું સીમિત છે, ખાલી જોઈ લેવા પૂરતું સીમિત છે, ખાલી બોલી લેવા પૂરતું સીમિત છે. જીવનમાં કાંઈ નથી તો જીવન ત્યાં ને ત્યાં જ છે. આ જીવનની કોઈ ઉન્નતિ નથી. એટલે સમયના સદગુરુ આપણને આ બધું શીખવે છે કે આ સંસારમાં આપણે શું કામ આવ્યા છીએ, આપણું પણ જીવન છે, આપણે કેવી રીતે જીવવાનું છે, કોની સાથે કેવો વ્યવહાર કરવાનો છે, કેવી રીતે રહેવાનું છે, કેવું વર્તન કરવાનું છે, આ સત્સંગ શીખવે છે. બિનુ સત્સંગ વિવેક ન હોય. શાસ્ત્રોમાં સંતોએ એમનેમ નથી લખ્યું કે સત્સંગ વગર જીવનની અંદર વિવેક આવતો જ નથી. ભલે તમારે વ્યવહાર સાચવવાનો, પરિવાર સાથે, કુટુંબ સાથે, બધાય સાથે વ્યવહાર સાચવવાનો તમને વિવેક હોય, પણ સંસારમાં આવ્યા છો, ભક્તિ માર્ગનો વિવેક ખૂબ જરૂરી છે. અને ભક્તિ માર્ગનો વિવેક જ્યાં સુધી તમારા જીવનમાં નહીં આવે ત્યાં સુધી તમારું જીવન સફળ નથી. ભલે ગમે એટલી મહાન વસ્તુઓ પ્રાપ્ત કરી લીધી, એટલે જેણે અનુભવ કરી લીધો એણે કીધું કે રોકેટ બનાના જાના તूने चंद्रलोक पे जाना जाना, धरती का सारा खजाना जाना, इतना जान कर भी वो मानव मूर्ख है जिन्होंने अपनी आत्मा को नहीं जाना. અંતે તો સંતો એ જ કહે છે કે આત્માને ઓળખવો જોઈએ. એટલે મીરાબાઈએ કીધું, જે પણ સંતોએ પોતાની આત્માને ઓળખી અને એણે કીધું તારી આત્માને ઓળખા વિના લક 84 નહીં મટે. 84 લાખ વાર જન્મવું ને 84 લાખ વાર મરવું. જો આને મટાડવું હોય તો એની એક જ દવા છે, આત્મજ્ઞાન. જે એવું મહાન જ્ઞાન છે કે બહાર ભટકવાની જરૂર નથી, તમારી અંદર જ એ પડેલું છે, પણ હજી અનુભવ નથી એટલે તમે એના કરતા દૂર છો.
છે અંદર, ગોતીએ છીએ બહાર. એટલે કીધું દૂર દૂર દોડ્યો તું મેળવવા રામને, ઓળખી શક્યો ના તું આત્મ રામને. અંતર્મુખ થઈ અંતર્યામીને પીછાણી જો, થાશે ઉપાધિ તારી દૂર દૂર દૂર. પ્રભુની સંગાથે જરા પ્રીત તો લગાવી જો, થાશે ઉપાધિ તારી દૂર દૂર દૂર. દૂર દૂર દોડ્યો તું મેળવવા રામને, ઓળખી શક્યો ના તું આત્મરામને, કે આત્મરામને ઓળખવાનો છે. દૂર જવા કરતા આપણી અંદર જવું એ આપણું પહેલું કર્તવ્ય છે. પણ એના માટે જ્ઞાની સદગુરુની જરૂર પડે છે. અને જ્ઞાની સદગુરુ જ્યારે આપણો આત્મા ઓળખાવી લે છે, ત્યારે આપણે આત્માને ઓળખી અને સંસાર સાગરથી પાર થઈ શકીએ છીએ. તો અમારા ગુરુ મહારાજજી સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજ એ જ જ્ઞાનનો બોધ આપે છે. જો આપ લોકોને જાણવું હોય તો આપ લોકો પણ એ જ્ઞાનને જાણી જીવનને મહાન બનાવી શકો છો. તો પ્રયાસ કરો, આ માનવ જીવન મળ્યું છે કે તમે લોકો પણ એ જ્ઞાનને જાણી અને જીવનને મહાન બનાવી દો. બોલે શ્રી સદગુરુદેવ મહારાજ કી.